તો લાગુ છું ને હું ફટકડી. તો ચલો આજે ઇંગ્લિશને થોડો બ્રેક આપીએ અને કરીએ મારો આખો મેકઅપ ગુજરાતીમાં. હેલો ગાઈઝ, કેમ છો બધા? ઘણા ટાઈમથી હું ગુજરાતીમાં વિડીયો બનાવવાનું વિચારતી હતી, તો આજે ફાઇનલી એ દિવસ છે. અગર થોડું ઘણું ઇંગ્લિશ નીકળી જાય તો પ્લીઝ ઇગ્નોર કરજો. બટ આઈ એમ સુપર એક્સાઇટેડ. સૌથી પહેલાં તમારો ફેસ વોશ કરી લો અને એના પછી લગાવો એક હાઇડ્રેટિંગ મોઇશ્ચરાઇઝર. કોઈ બી મોઇશ્ચરાઇઝર ચાલશે. એના પછી આપણે કરી લઈશું કલર કરેક્શન. અગર તમને ડાર્ક સર્કલ કે પિગમેન્ટેશન છે તો આ સ્ટેપ બિલકુલ બી સ્કીપ ના કરતા. હું પીચ કરેક્ટર યુઝ કરી રહી છું, પણ અગર તમારા ડાર્ક સર્કલ્સ વધારે ઇન્ટેન્સ છે તો તમે ઓરેન્જ કરેક્ટર યુઝ કરી શકો છો. હવે હું યુઝ કરી રહી છું મેબિલિનનું ફિટ મી ફાઉન્ડેશન. આ ફાઉન્ડેશનમાં એપ્લિકેટર નથી આવ્યું તો હું મારી ફિંગરની હેલ્પથી ડોટ ડોટ બનાવી રહી છું. હવે ફાઉન્ડેશનને આપણે કરી લઈશું બ્લેન્ડ. હું યુઝ કરી રહી છું બ્રશ. તમે કોઈ બી બ્યુટી સ્પોન્જ યુઝ કરી શકો છો. નેક્સ્ટ આપણે યુઝ કરી રહ્યા છે કોન્ટોર, જે તમારા ફેસને વોર્મથ અને શેપ આપશે. હવે આપણે યુઝ કરી રહ્યા છે લિક્વિડ બ્લશ. ઉપરની ડાયરેક્શનમાં બ્લેન્ડ કરી લઈશું. હવે આપણે યુઝ કરી રહ્યા છે કન્સીલર. કન્સીલર થઈ ગયું છે સેટ. હવે આપણે એને કરી લઈશું બ્લેન્ડ. જે કન્સીલર સેટલ થાય છે ત્યાં સુધી આપણે બ્રાઉનને કરી લઈશું સેટ. હવે આપણે લઈ લઈશું લૂઝ પાવડર અને એને એક્સેસ નીકાળીને કરીશું આપણી આઈઝને સેટ. બાકીનું ફેસ બી લૂઝ પાવડરથી સેટ કરી લઈશું. મેકઅપ કરવા માટે આપણે કરી લઈશું આઈઝને પ્રેપ. એને કરી લઈશું લૂઝ પાવડર સાથે સેટ. આઈઝને રાખું છું બહુ જ મિનિમલ. બી બ્રાઉન આઈ શેડો લઈશું અને એને આપણે ક્રીઝમાં ડિપોઝિટ કરી લઈશું. એના પછી બિલકુલ થોડુંક શિમર હું એડ કરી રહી છું મારા લીડ પર. હવે હું લઈ રહી છું એક બ્લેક આઈલાઇનર બ્રશથી એને સ્મચ કરી લઈશ. હવે હું લગાવી રહી છું મેસ્કેરા અને આ સાથે આપણો આઈ લુક થાય છે કમ્પ્લીટ. હવે આપણે લઈ લઈશું એક પાવડર બ્લશ આપણા લિક્વિડ બ્લશને સેટ કરવા માટે. હવે હું યુઝ કરી રહી છું એક બ્રાઉન લિપ લાઇનર. યુઝ કરી રહી છું મેકની લિપસ્ટિક. ખાલી થોડી સેન્ટરમાં લગાવી લઈશું અને છેલ્લે યુઝ કરીશું એક ગ્લોસ. અને સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ મેકઅપને સેટ કરવું. અને એની સાથે થાય છે આપણો આ લુક કમ્પ્લીટ. તો આ હતો મારો પહેલો વિડીયો ગુજરાતીમાં. કમેન્ટ્સમાં જરૂર જણાવજો ઇફ યુ વોન્ટ મી ટુ મેક મોર ગુજરાતી વિડીયોઝ.